हाँ, આજનો આ કાર્યક્રમ મારા માટે ખૂબ જ આનંદદાયક બન્યો। મેં એસપી યુનિવર્સિટીની અંદર ઇકોનોમિક્સની અંદર ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું। મને રાજ્યપાલના હાથે ગોલ્ડ મેડલ 15 ડિસેમ્બરના રોજ આપવામાં આવ્યું, જેથી આજે પણ મધ્ય ગુજરાત સમાજ તરફથી મને સન્માનિત કરવામાં આવી। એ બદલ હું તમામનો આભાર માનું છું અને હું આવી જ રીતે મહેનત કરીને ખૂબ આગળ વધવા માગું છું। અલ્લાહ હાફિઝ। મારું ગામ નાપાડ છે, પોરા સીમાબેન આરીફભાઈ છે, મારા પપ્પા નાપાડના રહેવાસી। मध्य गुजरात मुस्लिम सेवा समाज विद्यार्थियों को इनाम इकरामात से नवाजिश। अपने बच्चों को बेहतरीन इल्म एजुकेशन दिलवाइए। वीडियो आगे शेयर जरूर करें।